हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। आज આપણે બનાવીશું નવા સ્વાદ સાથે નવી રીતે ગુવારનું શાક। ફ્રેન્ડ્સ, એકને એક પ્રકારનું ગુવારનું શાક ખાઈને જો કંટાળ્યા હોય ને તો તમારા માટે આજે બેસ્ટ આઈડિયા લઈને આવી છું। ફ્રેન્ડ્સ, આ શાક એટલું મસ્ત તૈયાર થાય છે ને કે ખાવાવાળા આંગળા ચાટી જશે, સાથે પ્લેટ પણ સાફ કરી લેશે। તો ચાલો બનાવીએ નવા સ્વાદ સાથે ગુવાર ગાંઠિયાનું શાક। ગુવાર ગાંઠિયાનું નવું અને સ્વાદિષ્ટ શાક બનાવવા માટે અહીંયા મેં 200 ગ્રામ ગુવાર સારી રીતે ધોઈ અને આ રીતે નાના ટુકડામાં સમારી લીધું। ગુવારની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે સરસ કૂણો ગુવાર હોય ને એવો ગુવાર લેવાનો જે સ્વાદમાં એકદમ મીઠો હોય। હવે આજે આ શાક નવી રીતે બનાવવાનું છે તો પહેલાં આપણે ગુવારને બાફી લેશું। અહીંયા કુકર લીધેલું છે, સમારી અને ધોઈ રાખેલો ગુવાર કુકરમાં ઉમેરી દેશું અને ગુવારની સાથે જ અડધા કપ જેટલું પાણી ઉમેરશું, ચપટી જેટલું મીઠું ઉમેરશું અને એની સાથે ચપટી જેટલી હળદર ઉમેરી દેશું। હળદર અને મીઠું ગુવાર સાથે સરસ મિક્સ કરી લેશું। અહીંયા બધું સરસ મિક્સ કરી દીધું છે। કુકરનું ઢાંકણ પેક કરી દેશું અને કુકરમાં માત્ર 2 સીટી કરી લેશું। ગ્રેવી તૈયાર કરી લઈએ તો એના માટે અહીંયા મેં 2 મોટી સાઇઝના ટમેટાં ક્રશ કરી અને પ્યુરી તૈયાર કરી લીધી છે। એની સાથે થોડા મસાલા કરી લઈએ તો 1 ચમચી લસણની ચટણી લીધેલી છે। તમે લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો। 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું। મીઠું આપણે ગુવાર બાફવામાં પણ ઉમેરેલો છે અને લસણની ચટણી કરીને ત્યારે પણ મેં થોડું મીઠું ઉમેરેલું છે, એટલે મીઠું જાળવીને ઉમેરવાનું। તો બધી સામગ્રી ટમેટાની પ્યુરી સાથે એકદમ સરસ મિક્સ કરી દેવાની। ગુવારનું શાક તો ફ્રેન્ડ્સ બધાના ઘરમાં બનતું જ હોય છે, પણ તમે એક વખત આ નવી રીતે બનાવો। જે લોકો ગુવાર ખાવું પસંદ નહીં કરતા હોય ને એ પણ તમને સ્પેશિયલ ફરમાઈશ કરીને ગુવારનું શાક બનાવવાનું કહેશે। શાક માટેની સ્પેશિયલ મસાલા ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। મસાલા ગ્રેવી આપણે તૈયાર કરેલી અને થોડીવાર ઢાંકણ ઢાંકીને રાખી દીધેલું। અહીંયા તમે જુઓ કે મસાલા એકદમ સરસ ફૂલી ગયા છે અને આ ગ્રેવી સરસ ઘટ થઈ ગઈ છે। આ બાજુ આપણા કુકરમાં પણ 2 સીટી થઈ ગઈ છે। ચાલો હવે શાક બનાવી લઈએ। કુકર સાઈડ પર રાખી દેશું અને શાકનો સ્પેશિયલ વઘાર કરી લેશું। ગેસ પર કડાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને ગુવારનું શાક પચવામાં હળવું રહે અને સ્વાદિષ્ટ થાય એ માટે આપણે 1/4 ટીસ્પૂન જેટલો જ અજમો હાથેથી જોડી અને કડાઈમાં ઉમેરી દેશું। અજમો ઉમેરવાથી શાક એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે। બધી સામગ્રી સરસ કકડી જાય ને એટલે ચપટી હિંગ ઉમેરશું। તૈયાર કરેલી મસાલા ગ્રેવી એક વખત ચમચી ફેરવી અને કડાઈમાં ઉમેરી દેશું અને તરત જ ઢાંકણ ઢાંકી દેશું, જેથી વઘારના છાંટા બિલકુલ બહાર ના ઉડે। અને એ જ બાઉલમાં આપણે 2 ચમચી જેટલું પાણી પણ ઉમેરી દેશું, જેથી બધી જ મસાલા પેસ્ટ આપણે કડાઈમાં ઉમેરી શકીએ અને એક વખત ગ્રેવી સરસ મિક્સ કરી લેશું। ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને ગ્રેવીને સારી રીતે કૂક કરી લઈશું। એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું। થોડીવાર પછી અહીંયા ઢાંકણ ખોલીએ તો તમે જુઓ કે તેલ બધું જ ઉપર આવી ગયું છે। એક વખત બધું સરસ મિક્સ કરી લેશું। મેં ફરી ઢાંકણ ઢાંકી દીધેલું। ઢાંકણ ખોલીને જોઈએ તો શાકમાં ઉમેરેલું બધું તેલ છૂટું પડી ગયું છે અને શાક માટેની ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે। હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે તો અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, તમે ગરમ ગરમ ગ્રેવી સાથે દહીં ઉમેરશો ને તો દહીં ફાટી જશે, એટલે થોડીવાર માટે ગેસને બંધ કરી દેવાનો કાં તો ગેસને એકદમ ધીમો કરી દેવાનો। અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે। ગેસ બંધ કરી દીધા પછી મોટી 1 ચમચી દહીં ઉમેરશું। દહીં ઉમેરવાથી આ શાકનો ટેસ્ટ બહુ મસ્ત આવશે। દહીં ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું। આ રીતે કરશો ને એટલે દહીં તમારું બિલકુલ ફાટશે નહીં અને શાકમાં એકદમ ક્રીમી ટેસ્ટ આવશે। તો અહીંયા આપણે દહીંને ગ્રેવી સાથે સરસ મિક્સ કરી દીધું છે। હવે ફરી ગેસની ફ્લેમ ચાલુ કરશું। દહીંને પણ ગ્રેવી સાથે સરસ કૂક કરી લેવાનું છે, જેથી દહીંનો કાચો સ્વાદ શાકમાં બિલકુલ ના આવે। તો અહીંયા તમે જોઈ શકો છો કે દહીં ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયું છે અને ફરી પાછું બધું તેલ છૂટું પડી ગયું છે। આ રીતે આપણી મસાલા ગ્રેવી કમ્પ્લીટ તૈયાર થઈ જાય ને એટલે બાફીને રાખેલો ગુવાર કડાઈમાં ઉમેરવાનો છે। અહીંયા તમે જુઓ કે 2 સીટીમાં ગુવાર એકદમ સારી રીતે મેશ થઈ જાય છે। તો પાણી સહિત જ ગુવાર આપણે કડાઈમાં ઉમેરી દેશું અને ગ્રેવી સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું। અહીંયા બધું સરસ મિક્સ થઈ ગયું છે। તો આજે આપણે ગુવાર ગાંઠિયાનું શાક બનાવવાનું છે।
તો અહીંયા મેં એક મુઠ્ઠી જેટલા તીખા ગાંઠિયા લીધા છે. તીખા ગાંઠિયાની જગ્યાએ તમે ભાવનગરી ગાંઠિયા પણ ઉમેરી શકો છો. તો આ રીતે તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થઈ જાય ને પછી છેલ્લે ગાંઠિયા ઉમેરવાના અને ગ્રેવીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, જેથી ગાંઠિયા ઉમેરતા તમારી શાકમાં થોડી ગ્રેવી રહે. ગાંઠિયા ઉમેરશો ને એટલે ગાંઠિયા તમારી ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે. હવે ગુવારનું શાક થોડું કડછું લાગતું હોય છે, તો આ ગુવારના શાકને એકદમ મસ્ત ટેસ્ટ આપવા માટે 1 ચમચી ગોળ ઉમેરશો. થોડો ગોળ ઉમેરશો ને તો ગોળ બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને શાક વધારે સ્વાદિષ્ટ બનશે. ગોળ પણ સરસ મિક્સ કરી લીધો છે. એકાદી મિનિટ ફરી ઢાંકણ ઢાંકી દેશું, જેથી ગાંઠિયા સાથે ગુવાર અને ગ્રેવી બધું એકદમ સારી રીતે કૂક થઈ જાય અને શાક એકદમ સુપર ટેસ્ટી તૈયાર થાય. એકાદી મિનિટ પછી ઢાંકણ ખોલીને જોઈએ ને તો અહીંયા તમે જુઓ કે પરફેક્ટ ગ્રેવી સાથે ગુવાર ગાંઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરશું અને તૈયાર થયેલું ગરમા ગરમ શાક સર્વ કરશું. ફ્રેન્ડ્સ, જો તમારે ગરમ ગરમ શાક સર્વ કરવું હોય ને તો અત્યારે રહેલો રસો ઇનફ છે, પણ જો તમારે થોડી વાર રહીને આ શાક સર્વ કરવું હોય ને તો રસાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, કારણ કે શાકમાં જે આપણે ગાંઠિયા ઉમેરેલા છે ને એ શાકમાં રહેલો બધો જ રસો એબ્ઝોર્બ કરી લેશે. એટલે થોડી વધારે તમે ગ્રેવી રાખશો ને તો જ્યારે તમે સર્વ કરશો ને ત્યારે તમારું શાક પરફેક્ટ રહેશે. ફ્રેન્ડ્સ, મારા વ્યુઅર્સ માટે તો હું અવનવી રેસીપીઓ શેર કરતી રહું છું. શું તમે મારા દરેક વિડીયોને એક લાઇક આપો છો? તો હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો ફ્રેન્ડ્સ, અત્યારે શાક સર્વ થાય છે ત્યાં જ મોઢામાં પાણી આવે છે ને. કેટલું મસ્ત આપણું શાક તૈયાર થયેલું છે. જેટલો સરસ દેખાવ છે ને એટલો જ સરસ આ શાકનો સ્વાદ પણ છે. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે નવા સ્વાદ સાથે બનેલા ગુવાર ગાંઠિયાના શાકની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.